હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી મેથીનો હાંડવો। તો આ હાંડવો બનાવવામાં આજે આપણે શાકભાજીનો પણ ભરપૂર ઉપયોગ કરીશું, એટલે શરીર માટે પણ હેલ્ધી રહેશે। અને આ હાંડવો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝડપથી ફક્ત 15 થી 20 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો હવે સુપર ટેસ્ટી અને ક્રિસ્પી મેથીનો હાંડવો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો હાંડવાનું બેટર બનાવીશું। તો તેના માટે મેં અહીંયા 1 કપમાં થોડોક ઓછો એટલે કે 3/4 કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે। તો જો તમારા ઘરમાં ઝીણો રવો ના હોય તો તમે તેની જગ્યાએ સોજીને મિક્સર જારમાં પીસીને તેનો ઉપયોગ કરી શકો છો। તો હવે આપણે રવાને બાઉલમાં ઉમેરી દઈશું અને સાથે જ આપણા હાંડવાને ટેસ્ટી બનાવવા માટે તેમાં 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને સાથે જ આપણો હાંડવો અંદરથી એકદમ સરસ સોફ્ટ બને તેના માટે આપણે દહીં ઉમેરીશું। તો અહીંયા મેં અડધા કપ કરતાં થોડુંક ઓછું દહીં આ રીતે ફેટીને લઈ લીધું છે, એટલે લોટમાં એકદમ ઝડપથી મિક્સ થઈ જશે। તો હવે જે કપમાં આપણે દહીં લીધેલું તેમાં પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા આપણે શરૂઆતમાં એકસાથે વધારે પાણી નથી ઉમેરી દેવાનું, પહેલાં આપણે થીક બેટર બનાવીશું। તો બિલકુલ આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈશું। તો અહીંયા ટોટલી મારે 1/4 કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન જેટલા પાણીનો યુઝ થયો છે અને તમે જોઈ શકો છો આ રીતનું મેં થીક બેટર બનાવીને તૈયાર કરી લીધું છે। તો આ જ રીતનું બેટર આપણે રાખવાનું છે। હવે આપણે બેટરને 10 થી 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું, એટલે આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી જશે। ત્યાં સુધી આપણે હાંડવામાં નાખવા માટેના વેજીટેબલ્સ જોઈ લઈશું। તો અહીંયા મેં 1 કપ જેટલા ફ્રેશ મેથીના પાન લઈ લીધા છે અને મેથીના પાનને મેં એકદમ સરસ રીતે વોશ કરીને કોરા કરી લીધા છે। તો તમારે હાંડવામાં હંમેશા મેથીના પાનને વોશ કરીને કોરા કરી લીધા પછી જ ઉમેરવાના છે। તો હવે બધા જ પાનને આપણે એકદમ સરસ રીતે ઝીણા ઝીણા સુધારી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ મેથીના પાનને આ રીતના એકદમ ઝીણા ઝીણા સુધારીને તૈયાર કરી લીધા છે। હવે આપણે હાંડવામાં નાખવા માટેના બીજા વેજીટેબલ્સ જોઈ લઈશું। તો અહીંયા મેં અડધા કપ જેટલું ખમણેલું ગાજર, અડધા કપ જેટલા ઝીણા સમારેલા ધાણા, 1/4 કપ જેટલી ઝીણી ખમણેલી કોબીજ અને સાથે જ 1/4 કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ લઈ લીધું છે। તો અહીંયા તમે બીજા કોઈ વેજીટેબલ્સ તમને પસંદ હોય તે હાંડવામાં ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો। અને સાથે જ મેં 2 લીલા મરચાંને આ રીતે કટ કરીને લઈ લીધા છે। તો હવે આપણા બેટરને રેસ્ટ આપે લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો રવો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે। તો હવે આપણે જે મેથીના પાનને કટ કરીને રાખેલા તે બધા જ ઉમેરી દઈશું અને સાથે આપણે જે વેજીટેબલ્સને કટ કરીને રાખેલા તે પણ બધા જ ઉમેરીશું। ત્યારબાદ હવે તેમાં 2 લીલા મરચાં પણ ઉમેરી દઈશું, સાથે જ તેમાં અડધી ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું। અહીંયા તમે લસણ ઉમેરવા માંગતા હોય તો લસણ પણ ઉમેરી શકો છો। અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું, પોણી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। તો લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। સાથે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું ધાણા પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું। તો અહીંયા આપણે હાંડવામાં મેથી ઉમેરી છે, એટલે મેથીના ટેસ્ટને બેલેન્સ કરવા માટે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું, એટલે આપણા હાંડવામાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અને હવે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ સ્ટેજ ઉપર આપણે અત્યારે પાણી નથી ઉમેરવાનું, પહેલાં આપણે બધા જ વેજીટેબલ્સ અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે જે કંઈ વેજીટેબલ્સ આપણે એડ કર્યા છે તેમાંથી પણ થોડુંક પાણી રિલીઝ થશે અને ત્યાર પછી જ આપણે તેમાં પાણી ઉમેરીને બેટર બનાવીશું। તો બિલકુલ આ જ રીતે આપણે બધા વેજીટેબલ્સ અને મસાલાને મિક્સ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મીડિયમ બેટર બનાવી લઈશું।
તો અહીંયા આપણે હાંડવા માટે વધારે પડતું જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ જ રીતનું બેટર બનાવવાનું છે. તો બિલકુલ આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો અહીંયા એકસાથે વધારે પાણી નથી ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો મેં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને બેટર બનાવી લીધું છે. તો આ જ રીતનું બેટર તમારે શરૂઆતમાં રાખવાનું છે. આપણે વેજીટેબલ્સ ઉમેરેલા હોવાના લીધે 2 થી 3 મિનિટ જેવું રેસ્ટ આપીશું, એટલે થોડુંક આપણું બેટર ઢીલું થશે. હવે આપણો હાંડવો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બને તેના માટે આપણે આ રીતે ગરમ કરેલું તેલ લઈશું, 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું, અને તેમાં અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને એકદમ સારી રીતે હિંગને મિક્સ કરી લઈશું. અને હવે તેને બેટરમાં ઉમેરીશું. તો તમારે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આનાથી આપણો હાંડવો અંદરથી એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ મિક્સ થઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે ખાવાના સોડાની જગ્યાએ 1 ટીસ્પૂન જેટલો એનો ફ્રૂટ સોલ્ટ પણ વાપરી શકો છો. હમણાં મારી પાસે અવેલેબલ નથી એટલે મેં સોડા વાપરેલા છે, પણ ઈનોનું રિઝલ્ટ વધારે સારું આવે છે. તો તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમારે ઈનો જ વાપરવાનો. તો બિલકુલ આ જ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું હાંડવા માટેનું પરફેક્ટ બેટર બનીને રેડી છે. તો હવે હાંડવો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની એક પેન લીધેલી છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તમારી પાસે જો આ રીતની નાની સાઇઝની પેન ના હોય તો તમે બિલકુલ આ જ રીતે કઢાઈમાં પણ બનાવી શકો છો. તો આ જ રીતે આખા કઢાઈમાં આપણે તેલ ફેલાવી દઈશું. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, 4 થી 5 લીમડાના પાન ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તલ આ રીતે ફૂટવા લાગે એટલે તરત જ આપણે જે બેટર બનાવેલું તે બધું જ ઉમેરી દઈશું. તો અહીંયા હું એકસાથે બધું જ બેટર પેનમાં ઉમેરી રહી છું. તમારી કઢાઈ કે પેન જે માપની હોય તમે એ રીતે બેટર ઉમેરી શકો છો. અને હવે આ રીતે ચમચીથી બધા બેટરને આપણે પેનમાં એકદમ સારી રીતે ફેલાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આખી પેનમાં એકદમ સરસ રીતે બેટર ફેલાવી દીધું છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું. ઉપરથી થોડાક સફેદ તલ નાખીશું એટલે આપણો હાંડવો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને હવે તેને ઢાંકીને લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી ઉપરથી આપણું બેટર એકદમ સરસ રીતે ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી કૂક કરીશું. તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે ઉપરથી આપણું બેટર એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. તો હવે સૌથી પહેલાં તો આપણે ચમચાથી કિનારીને અલગ કરી લઈશું. અને હવે આ રીતે કિનારી અલગ થઈ જાય એટલે આપણે હાંડવાને પલટી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો હાંડવો નીચેથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો લગભગ 3 થી 4 જ મિનિટમાં આપણો હાંડવો નીચેથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે અને પેન સાથે બિલકુલ પણ ચોંટ્યો પણ નથી. તો હવે ફરીથી ઢાંકીને નીચેની સાઈડથી પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમને જો આ રીતે હાંડવો પલટતા ના ફાવે તો તમારે પેન ઉપર એક પ્લેટ રાખી દેવાની અને તેમાં હાંડવો અલગ કરીને ત્યાર પછી ફરીથી પેનમાં ઉમેરીને આ રીતે કૂક કરી લેવાનો. તો હવે ફરીથી 3 થી 4 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને હવે હાંડવાને આપણે પ્લેટમાં નીકાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો હાંડવો બિલકુલ પણ પેન સાથે ચોંટ્યો નથી. તો હવે આપણે પેન ઉપર એક પ્લેટને આ રીતે ઊંધી રાખીશું અને હાંડવાને પ્લેટમાં અલગ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો નીચેથી પણ આપણો હાંડવો આ રીતે ક્રિસ્પી થઈ ગયો છે, પણ જો તમને વધારે પસંદ હોય તો તમે તેને વધારે પણ ક્રિસ્પી કરી શકો છો. તો હવે આપણે હાંડવાને કટ કરીને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો હાંડવો અંદરથી એકદમ સરસ પોચો અને જાળીદાર બન્યો છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી છે. તો તમે આ રીતે હાંડવો બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે અને નીચેથી તમારે જે રીતનું ક્રિસ્પી કરવું હોય એ રીતે તમે કૂક કરી શકો છો. એકદમ સરસ સોફ્ટ આપણો હાંડવો બનીને તૈયાર થયો છે.
તો તમે એકવાર આ રીતે હાંડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન તમને મળશે. થેન્ક યુ ફોર વોચિંગ.